નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. દૂરદર્શન ડીડી ગિરનાર પર જે હોમ લર્નિંગ અંતર્ગત ડિસેમ્બર માસનું જે પ્રસારણ થવાનું છે એમાં ધોરણ 3, 4, 5નો ડિસેમ્બર માસ પ્રમાણેનો જે ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે એમની ચર્ચા કરીએ. ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30 વાગ્યાનો છે. ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે. ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત પ્રસારણ છે એ થવાનું છે. એમાં તારીખની વાત કરીએ તો 2 ડિસેમ્બર 2020 એટલે કે 2/12/2020ને બુધવારના રોજ ધોરણ 3ની અંદર પર્યાવરણમાં 14મું છે આપણો ખોરાક, ધોરણ 4ની અંદર પર્યાવરણમાં 14મું છે રાજુનું ખેતર, અને ધોરણ 5માં ગણિતમાં છે 8મું નકશા આલેખન એમનો ભાગ બીજો. આ રીતે ધોરણ 3, 4ની અંદર પર્યાવરણનું પ્રસારણ થશે અને 5માની અંદર ગણિતનું પ્રસારણ છે એ થવાનું છે. બરાબર, તો અલગ અલગ ધોરણ પ્રમાણે આ રીતે પ્રસારણ છે એ અલગ અલગ વિષયનું થતું હોય છે. જેમાં ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર ધોરણ 6, 7, 8નો ડિસેમ્બર માસ પ્રમાણેનો હોમ લર્નિંગ અંતર્ગત જે પ્રસારણ છે એનો સમય જોઈએ તો ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11 વાગ્યાનો છે. ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12 વાગ્યાનો છે. અને ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો રહે છે. આ રીતે ધોરણ 6, 7, 8નો પ્રસારણ છે થતું રહે છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 2 ડિસેમ્બર 2020 એટલે કે 2/12/2020ને બુધવારના રોજ ધોરણ 6ની અંદર ઇંગ્લિશ વિષયમાં આવશે વોચ યોર વોચ એમની એક્ટિવિટી છે એમનું પ્રસારણ થશે. ધોરણ 7ની અંદર ઇંગ્લિશ વિષયમાં પુનરાવર્તન છે એ થવાનું છે. અને ધોરણ 8ની અંદર ઇંગ્લિશ વિષયમાં પુનરાવર્તન 7મા 8માનું થવાનું છે. તો આ રીતે ધોરણ 6, 7, 8માં ઇંગ્લિશ વિષયનો અલગ અલગ પ્રસારણ છે એ તારીખ 2/12/2020ના રોજ થવાનું છે. ધોરણ પ્રમાણે આપણે વાત કરીએ તો ધોરણ 9, 10ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે ડિસેમ્બર માસનો પ્રસારણનો સમય છે એ 12 થી 1 વાગ્યાનો રહે છે. અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ હોય છે. અને એ જ રીતે ધોરણ 11, 12નો ડિસેમ્બર માસ પ્રમાણેનો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થાય છે એમનો સમય છે 3 થી 4 વાગ્યાનો. એમાં પણ અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ થયું હોય છે, તો અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ થયું હોય છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 2/12/2020 એટલે કે 2 ડિસેમ્બર 2020ને બુધવારના રોજ ધોરણ 9ની અંદર વિજ્ઞાનમાં અંશ સ્ત્રોતોમાં સુધારણા પ્રકરણ 15મું ભાગ બીજો છે પ્રસારિત થશે. અને ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાનમાં આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનોનો પ્રકરણ 11મું ભાગ બીજો છે એ પ્રસારિત થશે. તો આ રીતે ધોરણ પ્રમાણે અલગ અલગ વિષયનું પ્રસારણ 2/12/2020ના રોજ થવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને હવે ખ્યાલ આવી ગયો છે કયા કયા ધોરણમાં કયા કયા પ્રસારણ થવાના છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી એમને પણ ખ્યાલ આવે કયા કયા ધોરણની અંદર કયા કયા રીતે પ્રસારણ છે કયા વિષયના થવાના છે. સાથે ચેનલ ઉપર પણ ઘણા બધા વિડીયોઝ મુકાતા હોય છે, તો એ ન જોયેલા હોય તો એ પણ તમે વિડીયો સેક્શનમાં જોઈ શકશો. અને ઉપર તમારા પ્લેલિસ્ટ વિભાગમાં જશો ત્યાં તમને તમારા ધોરણ પ્રમાણના અલગ અલગ પ્લેલિસ્ટ જોવા મળશે. એ પ્લેલિસ્ટની અંદર બીજા ઘણા બધા વિડીયોઝ છે જે આવનારી પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો કહી શકીએ એવા ઘણા બધા વિડીયોઝ છે. સ્વાધ્યાયના છે, સ્વાધ્યાય પોથીના વિડીયોઝ છે, અલગ અલગ પ્રવૃત્તિને લગતા વિડીયોઝ છે. બરાબર, અને પ્રશ્ન જવાબ જે પૂછાઈ શકે એવા દરેક વિડીયો છે એ ન જોયેલા હોય તો ખાસ જોઈ લેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા નવા જેટલા વિડીયોઝ આવા મુકાય છે એમની નોટિફિકેશન દ્વારા સૌપ્રથમ તમને જાણ થાય અને તાત્કાલિક તમે તે વિડીયો જોઈ શકો. તો ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમે ન જોયેલા વિડીયોઝ જોઈ લેજો. તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.